નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો બીકોમ સેમ 5 માં યુનિટ 1 વિકલનમાં તેની અર્થ અને વ્યાખ્યા વિશે થોડું સમજ્યા અને એનો ઇક્વેશન કઈ રીતે મેળવવું એ પણ સમજ્યા. આજે આપણે લેક્ચર 2 માં થોડાક વિધેયના વિકલનફળ વિશે થોડુંક જાણીએ. વિધેયના યુનિટ 1 વિકલન વિધેયના વિકલનફળ કોઈ વિકલનફળ જાણે કે એક્ઝામ્પલ લઈ લઈએ કે x² નું આપણે વિકલનફળ મેળવીએ તો આપણે આના આગળ સૂત્રો આપણે જાણ્યા હતા કે h ની કિંમતની અંદર અલ્પ કિંમત જે હતી એનું સૂત્ર આપણે f' h વાળું જે સૂત્ર હતું એ આપણે જાણ્યું હતું. શું હતું? h ની કિંમતમાં બહુ જ ઘટાડો કરવામાં આવે ત્યારે જે મળતું હતું સૂત્ર આપણને fx + h માઈનસ fx divided by h. ઓકે, તો હવે જાણીએ કે આપણે x² નું વિકલનફળ આપણે મેળવવાનું છે. સીધી વાત આપણને x² આપ્યું. હવે આપણે સૂત્ર આપણે આગળ જાણી લીધું કે વિકલનફળનું સૂત્ર શું હતું કે fx + h - fx divided by h. ઓકે, હવે x² નું વિકલનફળ મેળવવા માટે આપણે શાની જરૂર પડશે? સૂત્ર પ્રમાણે fx + h fx ની જરૂરિયાત પડશે અને h ની જરૂરિયાત પડશે. તો પહેલા એ વસ્તુ આપણે પહેલા ફાઇન્ડ આઉટ કરી દઈએ. શાની જરૂર પડશે? fx શું મળશે? x². ઓકે, fx શું મળશે આપણને? x². જે x² જે આપણે આપેલો છે y ની કિંમત જે છે y x². તો fx બરાબર શું મળશે? x². એ જ રીતે fx + h શું મળશે? એ x + h નો જે છે એનો શું થઈ જશે? વર્ગ થઈ જશે. x + h નો વર્ગ. તો એનું વિસ્તરણ કરવું તો કઈ રીતે કરીએ? a + b નો સ્ક્વેર વિશે આપણે જાણીએ છીએ કે 8 9 10 ની અંદર આપણે ગણિતની અંદર અવયવો વિશે ભણ્યા છે. તો એનું વિસ્તરણ કરીએ તો કઈ રીતે થાય? તો કે a નો સ્ક્વેર + 2ab + b². ઓકે, આ રીતે ઇક્વેશન ની અંદર આપણે વિસ્તરણ કરતા હતા કે a + b નો સ્ક્વેર આપેલો તો શું મળે આપણને? a² + 2ab + b². ઓકે, તો આપણે એ જ રીતે x + h ના સ્ક્વેરનું આપણે વિસ્તરણ કરવાનું છે. તો શું થશે કે આપણે x ની જગ્યાએ a ધારી લઈએ અને h ની જગ્યાએ b ધારી લઈએ તો x નું શું થશે? x² + 2xh + h². ઓકે, આ શું મળ્યું આપણને? fx + h નું આપણે જે વિસ્તરણ કર્યું એ. ઓકે, તો હવે આપણે મેં સૂત્રની અંદર આપણે કિંમતો મૂકી દઈએ કે fx + h ની કિંમત મળી ગઈ અને fx ની કિંમત પણ આપણને મળી ગઈ. તો h ની કિંમત અર્થ કરવામાં આવે ત્યારે fx + h કેટલા મળ્યા આપણને? x² + 2xh + h² માઈનસ fx ની કિંમત કેટલી મળી આપણને? x² ડિવાઇડ બાય h. ઓકે, x² - x² શું થઈ જશે? પ્લસ માઈનસ છે એટલે શું થઈ જાય? 0 થઈ જાય. ઓકે, તો આપણને ઇક્વેશનમાં શું રહેશે? ખાલી આપણે શું રહે? 2xh
પ્લસ h સ્ક્વેર ડિવાઇડ બાય h. ઓકે, આપણે પ્લસ માઈનસ થઈ જાય એટલે શું બને 2xn પ્લસ h સ્ક્વેર ડિવાઇડ બાય h. ઓકે, તો હવે આ પહેલું પદ ધ્યાનથી જુઓ કે 2x h અને h સ્ક્વેર એમાંથી કોઈ કોમન નીકળી શકે એવા છે તો કે હા કયા h નીકળી શકે. ઓકે, તો શું h ને કોમન કાઢીએ તો 2x પ્લસ h વધે ડિવાઇડ બાય h. તો હવે h ઉપર નીચે ઉડી જાય તો શું થાય, શું મળે આપણને ઇક્વેશન ખાલી 2x plus h. ઓકે, એના પછી આપણે જે h ની કિંમત જે છે એમાં અલ્પ ઘટાડો કરવાનો એટલે કે 0 કરી દઈએ તો આપણને ઇક્વેશનમાં શું મળે f ડેશ h શું મળે 2x મળે. f ડેશ h શું મળે 2x. એમાં આ h ની કિંમત શું થઈ જશે 0 થઈ જશે. h એની કિંમત ઘટાડો કરીએ ત્યારે શું મળે આપણને 0 કરીએ તો આપણને f ડેશ x શું મળે 2x મળે. ઓકે, હવે આપણે શું શોધવાનું ખાલી કે વિકલન ફળ આપણે મેળવવાનું છે. તો જોઈએ કે y બરાબર શું મળે આપણને આપેલું છે x સ્ક્વેર. આપણે x સ્ક્વેર નું વિકલન ફળ કરવાનું છે. y x સ્ક્વેર. ઓકે, અને પછી આપણે dy upon dx એટલે કે વિકલન ફળ મેળવવાનું છે. તો આપણે ફોર્મ્યુલા શું છે f dash x 2x. f dash x 2x અને આપણે 2x નું શું કરવાનું છે વિકલન ફળ મેળવવાનું છે. એ 2x નું વિકલન ફળ કે x ની આમાં કેટલી ઘાત હોય 1 ઘાત હોય. સમજીએ આપણે વિકલન ફળ કઈ રીતે શોધવાનું dy upon dx એટલે કે વિકલન ફળ કઈ રીતે શોધવાનું એના વિશે થોડું સમજીએ કે 2x ની 4 ઘાત આપેલી છે સમજવા માટે. ઓકે, 2x ની 4 ઘાત આપણને આપેલી છે. તો આ જે 4 ઘાત છે ઉપરની જે 4 ઘાત છે એ આગળના પદ વડે પદ સાથે આપણે ગુણવાનું એટલે કે 4 ગુણ્યા 2. આ જે છે 4 ને કેટલા વડે ગુણવાના 2 ગુણ્યા 4. ઓકે, 2 ને શું કરવાનું 4 વડે ગુણવાનું અને એમાંથી જેટલા વર્ગમાં ગુણ્યા હોય આપણે એમાંથી એક ઘાત આપણે શું કરવાની બાદ કરવી પડે. એટલે કે અહીંયા ને 4 ને 2 વડે ગુણ્યા એટલે 4 ગુણ્યા 2 એટલે કેટલા થાય 8 થાય અને x ની 4 ઘાત હતી એમાંથી એક ઘાત બાદ કરી દેવાની એટલે કેટલી મળે 3 ઘાત મળે. તો dy પર dx શું મળે 8x નો ઘન મળે. અને વિકલન પદની અંદર અચળ પદ હોય તો શું લઈ લેવાનું 0. એટલે કે કોઈ પણ કિંમત હોય x નો ઘન +4 હોય 2 હોય તો આ બધી કિંમતો શું થઈ જાય 0. એટલે કે એ લુપ્ત થઈ જાય. ઓકે, આના સમજણ પડી તમને. તો હવે આપણને શું મળી જાય 2x એનો વિકલન ફળ આપણે શોધવાનું છે. તો 2x એટલે કે x ની કેટલી ઘાત છે 1 ઘાત છે. x ની કેટલી ઘાત છે 1 ઘાત છે. તો 1 ઘાત ને 2 વડે ગુણવાના જે રીતે અહીંયા આપણે સમજાવી હતી. તો 2 ગુણ્યા 1 થશે અને x ની જે ઘાત છે 1 ઘાત એમાંથી આપણે 1 ઘાત બાદ કરવાની એટલે કે કેટલી થઈ જશે x ની 0 ઘાત એટલે કે x જે છે એ શું થઈ જશે લુપ્ત થઈ જશે. તો શું વધશે કે 2 ગુણ્યા 1 કેટલા થાય 2 ગુણ્યા 1 2 થાય. તો dy upon dx કેટલા મળે આપણને 2 મળે. સમજણ પડી કે dy upon dx કે રીતે વિકલન ફળ કઈ રીતે મેળવવાનું એ ખબર પડી ને તમને. ઓકે,
આગળના એક્ઝામ્પલ આવશે એમાં આપણને જાણવા મળશે. અત્યારે તમને થોડી ઘણી પણ ખબર પડી છે તો નેક્સ્ટ એક્ઝામ્પલમાં તમને ખબર પડી જશે. ઓકે, હવે આપણે બીજો એક્ઝામ્પલ લઈએ કે x નું વિકલન કરતા જોઈએ એ x નું વિકલન ફળ. તો જાણો કે આપણે સૂત્ર તો તમે હવે મૂકી દીધું છે પણ આપણે અહીંયા લખી દઈએ f x h ની કિંમત મિનિમમ ઘટાડો અંત કરવાનું fx plus h minus fx divided by h. કે આપણું શું છે સૂત્ર છે. હવે શેની કિંમતની જરૂર છે fx plus x અને fx. fx બરાબર આપણને શું મળશે કે x નો વિકલન કરવાનું તો fx બરાબર x જ રહેશે. આપણે આગળના એક્ઝામ્પલમાં x² હતું તો x² કરતા x છે તો ત્યારે આપણે શું કરીશું x. ઓકે, fx plus h છે શું મળશે આપણને એ જ x plus h. ઓકે, હવે અહીંયા સૂત્રની અંદર બંનેની કિંમત મૂકી દઈએ તો શું મળે fx plus h કેટલા મળે x plus h minus fx ની કિંમત કેટલી મળી x divided by h. પ્લસ માઈનસ x ઉડી જશે. હવે શું બચશે h divided by h. તો એ પણ શું થશે ઉડી જશે. શું મળશે આપણને f dash x is equal to 1. ઓકે, તો એનું ડેરિવેટિવ લઈએ એટલે કે વિકલન ફળ લઈએ તો y બરાબર x આપેલા હોય ત્યારે ડેરિવેટિવ dy upon dx equal to પણ શું થશે આપણે શું મળી f dash x બરાબર 1 મળે. વિકલન ફળ પર શું મળશે 1 મળે. તો હવે તમને કેટલાક વિધેયના વિકલન ફળમાં થોડી ઘણી સમજણ પડી છે. નેક્સ્ટ લેક્ચરમાં તમને વ્યવસ્થિત થોડી આપણે થોડા લેવલવાળા એક્ઝામ્પલ કરીશું તો ખબર પડી જશે. ઓકે, થેન્ક યુ.